जय श्री कृष्ण विद्यार्थी मित्रों, साइंस में आपणे पाठ एक के जेमा खूब ज अगत्यनी आपणे प्रक्रियाओ शीख्या। मैं कीधुं प्रमाणे आजे आपणे पाठ एक नुं रिविजन करीशुं, એટલે કે ખાસ કરીને જે બધી રાસાયણિક પ્રક્રિયાઓ છે એ રાસાયણિક પ્રક્રિયાઓ વિશે શીખીશું, અને સંતુલિત સમીકરણ એટલે કે રાસાયણિક સમીકરણ લખ્યા પછી સંતુલિત કઈ રીતે થાય એના વિશે પણ આપણે આજે રિવિઝન કરીશું। મેં પહેલા પણ કીધું હતું કે આ પાઠમાં ખૂબ જ અગત્યના જે સવાલો છે એમાં આપણે જે રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર કે જેમાં પહેલી સંયોગીકરણ પ્રક્રિયા, બીજી વિઘટન પ્રક્રિયા, ત્રીજી વિસ્થાપન પ્રક્રિયા, ચોથી દ્વિવિસ્થાપન પ્રક્રિયા, પાંચમી ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયાઓ, અને છઠ્ઠી એ બંને પર આધારિત બંને ભેગી પ્રક્રિયા એટલે કે રેડોક્સ પ્રક્રિયા। આ પાઠના ખૂબ જ અગત્યના સવાલો છે। તો વિદ્યાર્થી મિત્રો, આ જે રાસાયણિક પ્રક્રિયાના પ્રકારો, ખાસ એની જે વ્યાખ્યાઓ, એને જે રાસાયણિક સમીકરણ લખી લખીને તૈયાર કરો। મેં પહેલા પણ કીધું કે સાયન્સમાં જે પણ તમે સવાલ મોડે કરો એના જવાબો, અને આ પાઠમાં રાસાયણિક સમીકરણો એ લખી લખીને તૈયાર કરો, જેથી આપણને ખૂબ જ સરળતાથી યાદ રહેશે। તો આજે આપણે રિવિઝન કરીશું પાઠ એક નું, કે જેમાં કેટલીક આપણી રાસાયણિક પ્રક્રિયાઓ છે, એમાં ખાસ કરીને છેલ્લી જે અગત્યની પ્રક્રિયા રેડોક્સ પ્રક્રિયા, કે જે આપણા બુકમાં, અને એક વસ્તુ વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન આપો કે આપણી પાસે જે ટેક્સ્ટબુક છે, આપણી એનસીઆરટી બુક છે, ટેક્સ્ટબુક ચોપડી, એનો પણ પાઠ તમે એક આખો રીડ કરો, અને ચોપડીનો પાઠ ખાસ વાંચવા રાખો, કારણ કે ચોપડીના પાઠમાં થી આપણને અંદરથી પણ એક એક પાઠના સવાલ પૂછી શકે છે। એટલે આ જે પાઠ આપણો પતી ગયો છે, તો તમારે ઘરે બેસીને એ પાઠનું ધ્યાનથી રીડિંગ કરો, જ્યાં પણ તમને લાગે ત્યાં પેન્સિલથી અથવા તો માર્કર પેનથી અંડરલાઈન કરો, અને બુકનો પાઠ ખાસ વાંચી અને તૈયાર કરો। તો આજે આપણે રિવિઝન કરીએ, એમાં પહેલો સવાલ જે આપણો પ્રશ્ન 32મો જે ઇન્ટેક્સ માં જે પ્રશ્ન છે, ચોપડીમાં તમને પ્રશ્નો આપેલા છે, એમાં ઇન્ટેક્સનો એક સવાલ છે કે નીચે દર્શાવેલ પ્રક્રિયામાં ઓક્સિડેશન પામતા અને રિડક્શન પામતા પદાર્થને ઓળખો। આવા સવાલો ખાસ પૂછાય છે કે જે ઓક્સિડેશન પામતા અને રિડક્શન પામતા પદાર્થો આપણે ઓળખવાના છે। તો આપણે આગળ વ્યાખ્યાઓ શીખી ગયા કે ઓક્સિડેશન પ્રક્રિયા અને રિડક્શન ની વ્યાખ્યા આપણે શીખી ગયા છે। તો તમને એક સમીકરણ આપ્યું છે કે બિફોર એને તમને આવા સમીકરણ આપી દેશે, એના પરથી આપણે ઓક્સિડેશન અને રિડક્શન પામતા પદાર્થને ઓળખવાના છે। તો સમીકરણ છે 4Na + O2 gives 2Na2O, એટલે કે સોડિયમ ધાતુની હું ઓક્સિજન વાયુ સાથે પ્રક્રિયા કરું તો મને સોડિયમ ઓક્સાઇડ મળે છે। હવે આ જે પ્રક્રિયામાં ઓક્સિડેશન પામતો પદાર્થ કયો અને રિડક્શન પામતો પદાર્થ કયો આપણને ખ્યાલ આવી જોઈએ। તો આપણે એને એરો બતાવ્યો છે કે સોડિયમ માંથી આ સોડિયમ ઓક્સાઇડ બને છે, એટલે કે Na2O, એટલે કે મેં એરો બતાવ્યો છે કે સોડિયમ Na માંથી Na2O બને છે, એનો અર્થ કે સોડિયમ માંથી Na2O એટલે ઓક્સિજન મેળવે છે, અને ઓક્સિજન મેળવે તો જે રાસાયણિક પ્રક્રિયામાં ઓક્સિજન મેળવે એને શું કહેવાય છે, આપણે ઓક્સિડેશન પદાર્થ કહેવાય છે। એનો અર્થ કે આ જે પ્રક્રિયા છે એમાં ઓક્સિડેશન પદાર્થ કયો આવ્યો, તો ઓક્સિડેશન પામતો પદાર્થ Na2O આવ્યો, એટલે કે Na2O એ આપણો ઓક્સિડેશન પદાર્થ છે। તો લખી રીતે આપેલ પ્રક્રિયામાં કે આપેલ પ્રક્રિયામાં સોડિયમ એટલે કે Na ધાતુનું આ Na2O માં ઓક્સિડેશન થાય છે, જ્યારે O2 માં શું થાય છે, રિડક્શન થાય છે। કેમ રિડક્શન? એટલે કે આમાં હાઇડ્રોજન નથી, અને હાઇડ્રોજન નથી માટે O2 માં રિડક્શન થાય છે, અને ઓક્સિજન મેળવે એટલે કે ભી સોડિયમમાં આ ઓક્સિજન ઉમેરો થાય છે, એટલે કે ઓક્સિડેશન પામતો પદાર્થ Na2O કહેવાય, અને રિડક્શન પામતો પદાર્થ કયો કહેવાશે, O2, કારણ કે એમાં હાઇડ્રોજન નથી। વ્યાખ્યા ખાસ સમજીને તૈયાર કરો અને લખીને તૈયાર કરો કે ભાઈ ઓક્સિડેશન પ્રક્રિયા, તો જે રાસાયણિક પ્રક્રિયામાં ઓક્સિજન ઉમેરો થાય અથવા હાઇડ્રોજન દૂર થાય તેને ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય છે, એટલે રિડક્શન પ્રક્રિયા કે જે પ્રક્રિયામાં હાઇડ્રોજન ઉમેરો થાય અથવા ઓક્સિજન દૂર થાય તેને આપણે રિડક્શન કહીએ છીએ। તો અહીંયા કે આપણે ઓક્સિજન માં હાઇડ્રોજન નથી એટલે રિડક્શન પામતો પદાર્થ એ O2 કહેવાશે। બીજી એક પ્રક્રિયા છે CuO, કોપર ઓક્સાઇડ, કે જેની હું હાઇડ્રોજન વાયુ પ્રક્રિયા કરું તો મને કોપર એટલે કે CU વત્તા H2O તમને આવું સમીકરણ લખીને આપી દેશે, અને એવું કહેશે કે આમાં ઓક્સિડેશન પામતો પદાર્થ કયો અને રિડક્શન પામતો પદાર્થ કયો। તો આપણે તરત ખબર પડે કે CuO માંથી CA બને છે, CU બને છે, સોરી, કે CuO માંથી CU બને છે, એટલે કે ભાઈ ઓક્સિજન શું છે, ગુમાવે છે, જ્યારે પ્રક્રિયા થાય ત્યારે CuO માંથી CU બને ઓક્સિજન ગુમાવે, અને જે ઓક્સિજન ગુમાવે શું કહેવાય, રિડક્શન કહેવાય છે, એટલે કે રિડક્શન પામતો પદાર્થ કયો આવશે, કોપર આવશે। ને રીતે H2 માંથી શું બને છે, H2O,
એનો કેરો બતાવ્યો છે કે H2 માંથી H2 એટલે કે ઓક્સિજન ઉમેરો થાય છે અને જે ઓક્સિજન મેળવે છે એટલે કે ઓક્સિજન ઉમેરો થાય છે એટલે શું કહેવાય ઓક્સિડેશન એટલે કે ઓક્સિડેશન પામતો પદાર્થ કયો આવશે તો ઓક્સિડેશન પામતો પદાર્થ પાણી એટલે કે H2O આવશે અને રિડક્શન પામતો પદાર્થ કયો આવશે કોપર કારણ કે એમાંથી ઓક્સિજન દૂર થાય છે આ એરો ખાસ બતાવવાના છે એટલે કે આપણે ખબર પડે કે ભાઈ આવી જે પ્રક્રિયાઓ છે એમાં ઓક્સિડેશન પામતો પદાર્થ કયો અને રિડક્શન પામતો પદાર્થ કયો આવી પ્રક્રિયા આપણે રેડોક્સ પ્રક્રિયા કહીએ તો આ પણ ખૂબ અગત્યનો સવાલ છે ત્યાર પછી આપણે રિવિઝનમાં એક ખાસ ધ્યાન આપવાનું કે તમને આવા સંતુલિત રાસાયણિક સમીકરણ લખો એ તમને આવું સમીકરણ લખીને આપશે એના પરથી આપણે સમીકરણ લખીને સંતુલિત કરવાનું છે અને ત્યારબાદ એક કિસ્સામાં પ્રક્રિયાનો પ્રકાર કહેવાનો છે કે ભાઈ કઈ કઈ પ્રક્રિયામાં જે રાસાયણિક સમીકરણ છે એમાં કઈ પ્રક્રિયા થતી જોવા મળે તો આ પણ એક સ્વાધ્યાયનો આપણો આઠમો પ્રશ્ન છે જેમાં પોટેશિયમ બ્રોમાઇડ ની પ્રક્રિયા હું બેરિયમ આયોડાઇડ સાથે કરું તો મને પોટેશિયમ આયોડાઇડ પ્લસ બેરિયમ બ્રોમાઇડ મળે છે આવો શબ્દ પર લખીને આના પર આપણે સમીકરણ લખવાનું છે કે પોટેશિયમ બ્રોમાઇડ એનું સૂત્ર આવે KBr મેં પહેલા પણ કીધું કે આ પાઠના રાસાયણિક અણુસૂત્રો ખાસ તૈયાર કરો વિદ્યાર્થી મિત્રો એટલે કે એ રાસાયણિક અણુસૂત્રો તમે તૈયાર કરશો તમને સમીકરણ લખવામાં ખૂબ જ સરળતા રહેશે એટલે રાસાયણિક સમીકરણો માં જે અણુસૂત્રો આવે છે એ અણુસૂત્રો ખાસ તૈયાર કરો એટલે કહીને આ આપણને સમીકરણ પરથી આપણને જે તે રાસાયણિક સૂત્ર કે પોટેશિયમ બ્રોમાઇડ એનું સૂત્ર KBr જેની પ્રક્રિયા કરવા છે બેરિયમ આયોડાઇડ એનું સૂત્ર આવશે Bi2 આ બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા છે પોટેશિયમ આયોડાઇડ એટલે કે Ki અને બેરિયમ બ્રોમાઇડ એટલે કે BaBr2 આ એક રાસાયણિક સમીકરણ લખ્યું તો આ રાસાયણિક સમીકરણ કે જે દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહેવાય કેમ દ્વિવિસ્થાપન પ્રક્રિયા કારણ કે આપણે વ્યાખ્યા શીખી ગયા કે દ્વિવિસ્થાપન પ્રક્રિયા એટલે કે જે રાસાયણિક પ્રક્રિયામાં બે પ્રક્રિયકો છે એ બે કે બેથી વધારે પ્રક્રિયકો છે આયનોની આપલે થાય અને આયનોની આપલે થઈ અને જે પદાર્થ બનતો હોય એને દ્વિવિસ્થાપન કહેવાય એટલે વ્યાખ્યાઓ તમને ખાસ આવડી જોઈએ એ વ્યાખ્યા પરથી જે સમીકરણમાં કઈ પ્રક્રિયા છે એ આપણને ખ્યાલ આવે તો આ દ્વિવિસ્થાપન કેમ કહેવાય કારણ કે બે પ્રક્રિયકો વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ એમાં આયનોની આપલે થઈ અને આ જે પોટેશિયમ આયોડાઇડ અને બેરિયમ બ્રોમાઇડ અને પદાર્થ બને છે સમીકરણ સંતુલિત કરવું પડે તો જોઈએ કે સમીકરણ સંતુલિત નથી અહીંયા આગળ આપણે કેનો એક પરમાણુ BaI2 એટલે કે I ના બે પરમાણુ છે એટલે કે અહીંયા I નું એક જ પરમાણુ છે આપણે બે લખવા પડશે અહીં બે લખશો એટલે કે I ના બે થઈ ગયા પણ K ના પણ શું થાય છે બે થાય છે એટલે કે આપણે K નું એક જ પરમાણુ છે અહીં બે લખવા પડશે એટલે કે બે K થઈ ગયા બે Br થઈ ગયા એટલે કે Br ના પણ બે પરમાણુ છે Ba1 Ba2 તો આ રીતે સમીકરણ આપણે સંતુલિત પણ કરવાનું છે અને ત્યારબાદ એ જે પ્રક્રિયાનો પ્રકાર પણ કહેવાનો છે એ દ્વિવિસ્થાપન પ્રક્રિયા છે તો આ રીતે આપણે બીજા પણ ઉદાહરણ જોઈએ ચલો વિદ્યાર્થી મિત્રો હવે આપણે બીજી પ્રક્રિયા જોઈએ કે ઝિંક કાર્બોનેટ ને આપણે ઝિંક કાર્બોનેટ ગિવ્સ ઝિંક ઓક્સાઇડ વત્તા કાર્બન ડાયોક્સાઇડ આ જે સમીકરણ લખવાનું છે ને પછી એ સમીકરણ લખ્યા પછી એને સંતુલિત કર્યા પછી એ કયા પ્રકારની પ્રક્રિયા છે આપણે કહેવાનું છે તો આપણને તરત ખબર પડે કે ઝિંક કાર્બોનેટ એનું સૂત્ર આવશે ZnCO3 જે સોલિડ છે એમાંથી ઝિંક ઓક્સાઇડ ZnO અને પ્લસ કાર્બન ડાયોક્સાઇડ આગળ મેં કીધું એ પ્રમાણે કે દરેક સમીકરણ લખ્યા પછી ભૌતિક અવસ્થા નીચે સંજ્ઞા લખવાની હોય છે તો ઝિંક કાર્બોનેટ કે જે ઘન સ્વરૂપમાં જ રહેશે આવશે એમાંથી ઝિંક ઓક્સાઇડ બને ZnO એ પણ ઘન સ્વરૂપે રહેશે આવશે અને કાર્બન ડાયોક્સાઇડ બને છે એટલે કે એ વાયુ સ્વરૂપમાં એટલે કે જ્યાં G લખીશું તો આના પરથી આપણે તરત ખબર પડે કે આ જે પ્રક્રિયા છે એ કઈ પ્રક્રિયા કહેવાય તો એને આપણે વિઘટન પ્રક્રિયા કહીશું કારણ કે પ્રક્રિયા આપણે શીખી રાખ્યા કે જે રાસાયણિક પ્રક્રિયામાં એક પ્રક્રિયકમાંથી બે કે બેથી વધારે નિપજ બને તો તે રાસાયણિક પ્રક્રિયાને આપણે વિઘટન પ્રક્રિયા કહીએ છીએ એટલે કે તમે પ્રક્રિયક તરીકે એક જ ઝિંક કાર્બોનેટ છે અને એ પ્રક્રિયક તરીકે ઝિંક કાર્બોનેટને આપણે ગરમ કરીશું તેમાંથી ઝિંક ઓક્સાઇડ એને આપણે ગરમ કરીશું જેને કારણે ગરમ કરવાથી ઝિંક ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ બને છે માટે આ એક વિઘટન પ્રક્રિયા કહેવાય એટલે કે આ પ્રક્રિયા કઈ કહેવાશે તો વિઘટન પ્રક્રિયા આવશે કેમ કારણ કે વ્યાખ્યા આપણે શીખી ગયા છે એટલે વિઘટન પ્રક્રિયા આવશે કઈ પ્રક્રિયા છે વિઘટન પ્રક્રિયા કારણ કે એક જ પ્રક્રિયકમાંથી બે કે બેથી વધારે નિપજ બને છે એટલે બીજું ઉદાહરણ છે કે હાઇડ્રોજન વત્તા ક્લોરિન તો હાઇડ્રોજન ક્લોરાઇડ એનું આપણે સમીકરણ પણ કે હાઇડ્રોજન વાયુ H2 વાયુ ક્લોરિન વાયુ Cl2 વાયુ માંથી હાઇડ્રોજન ક્લોરાઇડ બને કે HCl પણ વાયુ આવશે નહીં
तो आ जो प्रक्रिया छे कई प्रक्रिया કહેવાય તો આપણે તરત ખબર પડે કે ભી શીખી ગયા કે આ એક સંયોજીકરણ પ્રક્રિયા છે કેમ કારણ કે જે રાસાયણિક પ્રક્રિયામાં બે કે બેથી વધુ પ્રક્રિયાઓ છે પ્રક્રિયા થઈ અને એક જ નિપજ બની છે આગળ અને માટે એક જ નિપજ બનતી હોવાથી તેને સંયોજીકરણ પ્રક્રિયા કહેવાય એટલે આ કઈ પ્રક્રિયા છે તો આ જે પ્રક્રિયા આવશે આપણી સંયોજીકરણ પ્રક્રિયા આવશે જે આપણે સમીકરણ પરથી ખબર પડે કે આ સંયોજીકરણ પ્રક્રિયા છે જે સમીકરણ બીજું છે H2Cl2 માંથી આપણે HCl બને સમીકરણ સંતુલિત નથી તો જે પ્રક્રિયકમાં હાઇડ્રોજન બે પરમાણુ છે એક હાઇડ્રોજન એક જ પરમાણુ છે આપણે આગળ બે રાખવા પડશે આગળ બે રાખીશું એટલે H ના પણ બે થઈ જશે અને Cl પણ બે થઈ જશે એટલે કહીને અહીં નિપજમાં Cl બે પરમાણુ છે અહીં Cl2 એટલે કે ભી Cl2 પ્રક્રિયકમાં બે થઈ ગયા એટલે સમીકરણ બેલેન્સ થઈ ગયું તો આ એક સંયોજીકરણ પ્રક્રિયા થઈ કારણ કે વ્યાખ્યા પર શીખી ગયા કે જે રાસાયણિક પ્રક્રિયામાં બે કે બેથી વધુ પ્રક્રિયકો છે પ્રક્રિયા થઈ એક જ નિપજ બને છે જે ત્રીજી જે પ્રક્રિયા છે મેગ્નેશિયમ ધાતુ કે જેની હું હાઇડ્રોક્લોરિક એસિડ પ્રક્રિયા કરું તો મેગ્નેશિયમ ક્લોરાઇડ MgCl2 વત્તા હાઇડ્રોજન મળે છે તો આ એક વિસ્થાપન પ્રક્રિયા છે વિસ્થાપન પ્રક્રિયા કહેવાય કેમ વિસ્થાપન પ્રક્રિયા તો આપણે શીખી ગયા કે જે રાસાયણિક પ્રક્રિયામાં જે વિસ્થાપન પ્રક્રિયાની વ્યાખ્યા આપણે આગળ આપી છે તો અહીંયા આગળ મેગ્નેશિયમ ની પ્રક્રિયા હું હાઇડ્રોક્લોરિક એસિડ સાથે કરું છું તો મને મેગ્નેશિયમ ક્લોરાઇડ અને હાઇડ્રોજન વાયુ જે પ્રાપ્ત થાય છે સમીકરણ બેલેન્સ કરવું પડશે અહીં આગળ આપણે Cl ના બે પરમાણુ છે અહીં આગળ એક જ પરમાણુ છે એટલે આગળ બે રાખવા પડશે આગળ બે લખીશું કે Cl બે થઈ ગયા અને H ના પણ બે થઈ ગયા તો H ના બે પરમાણુ મેગ્નેશિયમ 1 અને મેગ્નેશિયમ 1 તો આ રીતે તમારે જે તે સમીકરણ આપ્યું હોય શબ્દોમાં એના પરથી આપણે એને સંકેતમાં એટલે કે એના રાસાયણિક સૂત્ર સ્વરૂપે લખી અને એને બેલેન્સ કરવાનું અને ત્યાં બેની પ્રક્રિયાનો પ્રકાર કહેવાય ખાસ જ અગત્યના બધા સવાલો છે આ પાઠમાં રાસાયણિક સમીકરણો છે લખી લખી તૈયાર કરો એ રીતે તમને આ રીતે પણ પૂછી શકે કે પ્રક્રિયાઓ પૂર્ણ કરો તમને આ રીતે પ્રક્રિયાઓ આપી હશે એટલે કે પ્રક્રિયા કે આપ્યા હોય નિપજ શું બને એ આપણે કહેવાનું છે એટલે કે લખવાનું છે ત્યાર પછી સંતુલિત કરવાનું છે એવા પણ સમીકરણ તમને એક માર્કમાં અથવા તો એક થી વધારે માર્કે પૂછી શકે છે તો પ્રક્રિયા પૂર્ણ કરવા પહેલું છે Fe એટલે આયનની પ્રક્રિયા હું કોપર સલ્ફેટ જોડે કરું તો મને કઈ નિપજ બનશે આપણે લખવાની અને પછી સમીકરણ સંતુલિત કરવાનું તો આયનની પ્રક્રિયા કોપર સલ્ફેટ સાથે કરતા શું બનશે FeSO4 આયન સલ્ફેટ બનશે અને કોપર શું છે છૂટું પડશે આ રીતે નિપજ જે બનશે આ પ્રક્રિયા તમને આપેલા હશે એ પ્રક્રિયામાંથી આપણે નિપજ શું બને એ તમારે જાતે લખવાનું છે કે ભાઈ આયનની પ્રક્રિયા કોપર સલ્ફેટ સાથે કરતા FeSO4 આયન સલ્ફેટ અને કોપર ધાતુ છૂટી પડશે ત્યાર પછી એની જે પણ સ્થિતિ હોય આપણે લખવાનું કે FeSO4 એક્વિયસ અને કોપર કે જે ઘન સ્વરૂપમાં છે સમીકરણ બેલેન્સ ના હોય તો કરવાનું પણ સમીકરણ સંતુલિત છે Fe3 S નો 1 O ના 4 O ના 4 કોપર એક સમીકરણ સંતુલિત છે તો આ રીતે તમને ખાલી પ્રક્રિયક આપશે એ પ્રક્રિયક આપ્યા પછી આપણે નિપજ લખવાના એ નિપજ લખ્યા પછી એનું સમીકરણ બેલેન્સ ના હોય તો કરવાનું પડશે મેં ચોપડીમાં તમને અહીં ટુ લખેલું છે કેમ કારણ કે આપણે આગળ Cl ના બે પરમાણુ છે એટલે બે લખીશું એટલે કે Cl બે હાઇડ્રોજન બે હાઇડ્રોજન બે ઝિંક 1 એટલે આપણે તરત ખબર પડે કે આગળ બે લખેલું છે એનો કે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થવાનો છે ત્યાર પછી તે PbNO3 એટલે કે લેડ નાઇટ્રેટ આ લેડ નાઇટ્રેટ ને આપણે ગરમ કરીશું ઉષ્મા એટલે કે આ સંકેત આપણે ગરમ કરવાથી લેડ ઓક્સાઇડ બનશે PbO બનશે પ્લસ નાઇટ્રોજન ડાયોક્સાઇડ એક કથેનનો વાયુ છે અને પ્લસ ઓક્સિજન વાયુમાંથી છૂટો પડશે એટલે આ રીતે તમને પ્રક્રિયક આપશે એ પ્રક્રિયક પછી આપણે નિપજ લખવાની છે તો લેડ નાઇટ્રેટને ગરમ કરતા
શું થશે રાસાયણિક પ્રક્રિયા તો લેડ નાઇટ્રેટ ને ગરમ કરતા લેડ ઓક્સાઇડ બનશે પ્લસ નાઇટ્રેટ ડાયોક્સાઇડ પ્લસ ઓક્સિજન વાયુ એ ઉત્પન્ન થશે સમીકરણ બેલેન્સ કરવું પડશે અહીંયા આગળ 2 લખેલું છે એનોડ કે પીડી ના 2 પરમાણુ છે અહીંયા આગળ આપણે 2 લખવું પડશે ત્યાર પછી નાઇટ્રોજન જુઓ કે નાઇટ્રોજન 2 અને આગળ 2 કે 2 જુઓ 4 થઈ આગળ 4 લખવા પડશે એટલે 4 નાઇટ્રોજન થઈ ગયા હવે ઓક્સિજન જોઈએ તો ઓક્સિજન 3 2 6 અને 6 2 12 એટલે 12 થવા જોઈએ નિપજમાં તો અહીંયા આગળ 4 2 8 8 ને 2 10 10 ને 2 12 એટલે આપણું સમીકરણ સંતુલિત થઈ ગયું થાય ખૂબ જ અગત્યનું સમીકરણ છે કે લેડ નાઇટ્રેટને ગરમ કરતા એટલે નિપજ શું બને એ આપણે લખવાનું સમીકરણ બેલેન્સ કરવું છે એ જે CaO કેલ્શિયમ ઓક્સાઇડ કે જેનું પાણી જો પ્રક્રિયા કરીશ તો મને શું બનશે તો પાણી જો પ્રક્રિયા કરતા કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ CaOH ટ્વાઇસ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ એટલે ત્રિગામી જે પાણી બનશે કે જે કહી શકાય કે એક્વિયસ આવશે આ લેડ ઓક્સાઇડ એ ઘન સ્વરૂપમાં હોય છે S આ વાયુ સ્વરૂપમાં અને આ પણ આપણું વાયુ સ્વરૂપમાં ભૌતિક સ્થિતિ ખાસ કરવાની સમીકરણ બેલેન્સ જે ચોથું સમીકરણ છે એ બેલેન્સ જ છે એટલે આપણે કરવા જરૂર નથી એ જે સોડિયમ ધાતુની પ્રક્રિયા હું પાણી સાથે કરીશ તો મને સોડિયમ હાઇડ્રોક્સાઇડ NaOH પ્લસ હાઇડ્રોજન વાયુ છૂટવો પડશે H2O છૂટવો પડશે સમીકરણ બેલેન્સ કરવું પડશે આપણે કે 2 2 4 હાઇડ્રોજન પરમાણુ છે તો અહીંયા આગળ H ના 2 ને 3 છે આગળ 2 લખીએ આગળ 2 લખીશું તો આ 2 Na થશે 2 O થશે અને 2 H થશે તો અહીંયા આગળ 2 Na થઈ ગયા તો 2 Na 2 2 4 ઓક્સિજન તો 2 અને 2 4 સોરી 2 ઓક્સિજન છે ઓક્સિજન 2 થઈ ગયા અને હાઇડ્રેટ 2 2 4 તો 2 અને 2 4 તો આ રીતે આવ પણ તમને પ્રક્રિયા પૂર્ણ કરો એ ખાસ પૂછશે તમને ખાલી પ્રક્રિયા કાપશે તમારે નિપજ જે આવતી લખવાની અને એની જે નીચે સ્થિતિ છે એ પણ આપણે ખાસ લખવાની છે કે જે કહીને પૂરેપૂરા આપણે માર્ક પડે એ સમીકરણ જે લખ્યા પછી એને સંતુલિત કરો અને આની ખાસ પ્રેક્ટિસ કરો વિદ્યાર્થી મિત્રો આવા રાસાયણિક સમીકરણ આ પાઠમાં ખૂબ જ છે એટલે મેં કીધું પ્રમાણે કે રાસાયણિક સમીકરણ લખી લખીને તૈયાર કરો અણુસૂત્રો પણ તૈયાર કરો એના પરથી તમને રાસાયણિક સમીકરણ ખાસ આવડશે આશા રાખું છું કે તમને આ પાઠમાં ખૂબ જ સારી સમજ પડી હશે અને મેં પહેલા પણ કીધું છે કે તમે જે આ જે પહેલો પાઠ છે એ બુકમાંથી પણ ખાસ વાંચો ટેક્સ્ટ બુકનો આખો પાઠ રીડ કરો અને જ્યાં પણ તમને અંડરલાઈન એટલે કે ટૂંકો સવાલ લાગતો ત્યાં એની અંડરલાઈન કરો રાસાયણિક સમીકરણ લખી લખીને તૈયાર કરો જય શ્રી કૃષ્ણ